મજા મને ચાલો ધોરણ 3 વિષય સામાન્ય જ્ઞાન પાઠ 13 જુદા જુદા ધર્મો બરોબર આપણે આગળના પીડીઆર માં પાઠ 12 સુધી જોયું હતું બરોબર હવે આજે આપણો આગળનો પાઠ 13 જુદા જુદા ધર્મો કે આપણો ભારત દેશ જુદા જુદા વિવિધ ધર્મો વાળા લોકો રહે છે અને દરેક લોકો અલગ અલગ ધર્મ એમના રીત રિવાજ પૂર્વક મુજબ મનાવે છે અને એમને જે ધર્મ યોગ્ય લાગે તે ધર્મ તે અપનાવે છે એમાં કોઈ બાંધછોડ નથી કોઈને જબરદસ્તી નથી કે તમે આ ધર્મ સ્વીકારો બરાબર તો અહીં જગતના કેટલાક ધર્મોને વિશેષ સંક્ષિપ્ત પરિચય આપ્યો છે તેમનો અભ્યાસ કરો અને યાદ રાખો એટલે જગત એટલે આખા વિશ્વના એમાંથી આખા દેશમાં અલગ અલગ ધર્મના લોકો રહે છે અને અલગ અલગ દેશમાં રહે છે તો અલગ અલગ દેશમાં પણ જુદા જુદા શહેરોમાં અને બધામાં અલગ અલગ જ્ઞાતિના ધર્મોના લોકો વસે છે અને તે લોકો પોતાનો ધર્મ જ્યાં રહે અને એમનો જે ધર્મ હોય તે ધર્મ તે અપનાવે છે તો અહીંયા આગળ સંક્ષિપ્તમાં પરિચય આપ્યો છે સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં પરિચય આપ્યો છે તે આપણે આ પાઠ 13માં તેનો અભ્યાસ કરવાનો છે તો તમને આ પહેલું ચિત્ર દેખાય છે બરોબર અહીંયા મંદિરનું ચિત્ર છે અને એની સામે ઓમ એવું ચિહ્ન અથવા પ્રતીક છે બરોબર આપણે દરેક હિન્દુ ધર્મ અપનાવીએ છીએ અને હિન્દુ ધર્મવાળા લોકો ક્યાં જાય છે મંદિરમાં આપણે જ્યાં દર્શન કરવા પૂજા કરવા જઈએ છીએ તેને શું કહેવાય તો મંદિર કહેવાય અને આપણો જે પ્રતીક છે તે ઓમનું છે બરોબર આવું ચિહ્ન તો તમે જોયું હશે બરોબર શંકર ભગવાનના મંદિરમાં ગયા છો તમે આવું ઓમનું પ્રતીક જોયું હશે તો અહીંયા જુઓ હિન્દુઓ મંદિરમાં પૂજા કરવા જાય છે અને તેમનું ધર્મ પુસ્તક બરોબર જે પવિત્ર પુસ્તક માને છે તે કયા પુસ્તક છે જુઓ હિન્દુ ધર્મના ધર્મ પુસ્તકો 3 છે રામાયણ મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતા તમે અત્યારે સુધી જે લોકડાઉન પડ્યું હતું ત્યારે રામાયણ અને મહાભારત જેવા આવી ગયા છે મોટા તો એમાં આ શ્રીમદ ભાગવદ્ ગીતાનું પુસ્તક તો કદાચ તમે નહીં વાંચ્યું પણ આ બે જે તમારે ચાલતી હતી કથા જે એને આપણે કહીએ તે તમે કદાચ જોઈ હશે સિરિયલને જેમ કહીએ છીએ અત્યારે સિરિયલ શબ્દ સંભળાય છે પણ આ ગ્રંથો છે આપણા રામાયણ અને મહાભારત શું છે ગ્રંથો છે તો એના પરથી તમને એક નાની એવી ટીવી સિરિયલ બનાવી અને બતાવવામાં આવી હતી કારણ કે આપણે પુસ્તકો તો વાંચવાના છે નહીં એના પુસ્તકો ખૂબ જ જાડા અને મોટા હોય એટલે તમે વાંચી શકો નહીં અથવા તો તમને કંટાળો આવે એટલે નાની એવી સિરિયલ એ ગ્રંથમાં પ્રમાણે બનાવીને તમને લોકોને બતાવી હતી કે તમારો સમય જાય અને પછી બીજું આવે છે શ્રીમદ ભગવદ્ ગીતા એ પણ ખૂબ જ મોટી પુસ્તક છે બરાબર એટલે એ પણ આપણે વાંચી ના હોય તો આ પુસ્તકો આ ગ્રંથો આપણને આપણા ધર્મ વિશે સૂચન કરે છે અને તેનું પ્રતીક છે હોમ પછી આવે છે આ ચિહ્ન પણ તમે ક્યાંક જોયું હશે બરાબર જોયું છે ને કે શેનું છે મસ્જિદનું ગોળ ગોળ આ ચિત્ર આવા જોયા હોય એને આપણે મસ્જિદ કહીએ છીએ તો મુસલમાન હોય તેઓ મસ્જિદમાં નમાઝ પડવા જાય છે જેવું આપણે પૂજા કરીએ છીએ તે નમાઝ પડે છે બરાબર તમે કદાચ કોઈ મુસલમાનને જોયા હશે કે નમાઝ કેવી રીતના પડે બરાબર તેમનો ધર્મ ઇસ્લામ છે જે ધર્મ તે પાડે છે તેને ઇસ્લામ કહેવાય આપણે હિન્દુ ધર્મ કહીએ છીએ તો ઇસ્લામ ધર્મના સ્થાપક કોણ છે મોહમ્મદ પૈગંબર અને ઇસ્લામ ધર્મનું પુસ્તક કયું છે કુરાને શરીફ જેવું આપણે રામાયણને મહાભારતને શ્રીમદ ભગવદ્ ગીતા છે તેવું જ એ લોકોનું ધર્મ પુસ્તક કયું છે તેમનો પવિત્ર ગ્રંથ કુરાને શરીફ છે અને આ તેમનું ચિહ્ન છે બરાબર તેમના ધર્મનું ચિહ્ન છે પછી આવે છે ત્રીજા નંબરમાં ખ્રિસ્તીઓ આ ક્રોસવાળું વત્તાકારની નિશાની જેવું દેખાય છે ને એને ક્રોસ કહેવામાં આવે છે તો આ ખ્રિસ્તીઓનો ધર્મ છે બરાબર ખ્રિસ્તીઓ ચર્ચ અથવા તો દેવળમાં પ્રાર્થના કરવા માટે જાય છે તે જે મંદિરમાં જતા હોય તેને ચર્ચ અથવા દેવળ કહે છે અને પ્રાર્થના કરવા જાય છે ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્ત છે આ ધર્મની સ્થાપના કરનાર કોણ હતા તો ઈસુ ખ્રિસ્ત હતા અને તે ખ્રિસ્તી ધર્મનું ધર્મ પુસ્તક બાઇબલ છે બરાબર તેમનું પવિત્ર પુસ્તક પવિત્ર ગ્રંથ કયો છે બાઇબલ પછી આવે છે જૈનો બરાબર તો જૈનો જેમાં પૂજા કરવા જાય છે તેને દેરાસર કહેવામાં આવે છે આ મંદિર પણ તમે ક્યાંક ટીવીમાં અથવા તો કોઈ ચિત્રમાં જોયું હશે અને ક્યાંક ફરવા ગયા હશો તો પણ તમે ક્યાં જોયું હશે
તો જૈનો દેરાસરમાં પૂજા કરવા જાય છે અને આ તેમનું ધર્મ ચિહ્ન છે બરોબર તો જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ અને 24મા તીર્થકર મહાવીર સ્વામી છે બરોબર આ ધર્મની સ્થાપના કરવા પ્રથમ અને 24મા તો પ્રથમ તમને કદાચ પરીક્ષામાં પૂછવામાં આવે કે જૈન ધર્મના પ્રથમ તીર્થકર ખાલી જગ્યા છે તો ઋષભદેવ અને 24મા કીધું હોય તો મહાવીર સ્વામી અને તેમનું જૈન ધર્મનું ધર્મ પુસ્તક કયું છે કલ્પસૂત્ર બરોબર તેમનો કયો ગ્રંથ કહેવાય કલ્પસૂત્ર એટલે આ બધા ગ્રંથો તમારે પાછા ભેગા થઈ જાય નહીં એટલે દરેકનું તમારે યાદ રાખવાનું છે ચાલો એના પછી આવે છે બૌદ્ધ લોકો તો બૌદ્ધ લોકો જ્યાં પૂજા કરવા માટે જાય છે તેને શું કહેવાય ચૈત્ય બૌદ્ધ લોકો ચૈત્યમાં પૂજા કરવા જાય છે અને આ તેમનું ધર્મ ચિહ્ન છે પૈડા જેવું દેખાય છે ને ચક્ર જેવું હા તો આ એમનું ચિહ્ન છે તો બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ છે અને બૌદ્ધ ધર્મનું ધર્મ પુસ્તક ત્રિપિટક છે કયું છે ત્રિપિટક બરોબર આ જો આને ચૈત્ય કહેવાય દેખાવ્યું ચિત્ર હા તો ધ્યાનથી જોજો બરોબર તો બૌદ્ધ લોકો ચૈત્યમાં પૂજા કરવા જાય છે તેમના સ્થાપક કોણ છે ગૌતમ બુદ્ધ અને તેમનું ધર્મ પુસ્તક ત્રિપિટક આ ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે બરોબર ચાલો એના પછીનું ચિત્ર જુઓ તો આ છે શીખ લોકોનું ગુરુદ્વારા શેનું ચિત્ર છે ગુરુદ્વારાનું તો ગુરુદ્વારામાં પૂજા કરવા કોણ જાય છે શીખ લોકો તમે માથે પાઘડી ને બધું જોયું હશે ને હા તો એ કોણ છે શીખ લોકો શીખો ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે અને આ તેમનું ધર્મ ચિહ્ન છે અને તેના સ્થાપક કોણ છે શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક છે કોણ છે ગુરુ નાનક ચિત્રમાં કદાચ તમે જોયા હશે સફેદ સફેદ દાઢી વાળા બરોબર માથે પાઘડી ને દાદા જેવા દેખાય છે કોણ છે ગુરુ નાનક છે બરોબર હવે આગળ જુઓ શીખ ધર્મનું ધર્મ પુસ્તક ગ્રંથ સાહેબ છે જે એમનું પુસ્તક છે દરેકના પોતાના ધર્મના અલગ અલગ ગ્રંથો છે અને તે દરેકે પોતાનું નામ પણ આપેલું છે તો આમાં શીખ લોકોએ શું નામ આપ્યું છે ગ્રંથ સાહેબ બરોબર આ એમનું પવિત્ર પુસ્તક છે અને આ તે આમાં તે આનું તે વાંચન કરે છે પછી આવે છે પારસીઓ તો પારસીઓ ક્યાં પૂજા કરવા જાય છે તો પારસીઓ 11મા પૂજા કરવા જાય છે બરોબર આ જે છે તે 11 છે અને એમના તે પૂજા કરવા જાય છે જે ભગવાનને જે ઈશ્વરને તે માનતા હોય તે આમાં તે એમાં પૂજા કરવા અથવા પ્રાર્થના કરવા માટે જાય છે અને તેમનો ધર્મ જરથોસ્તી છે બરોબર પારસીઓનો ધર્મ કયો છે જરથોસ્તી પરીક્ષામાં મોટે ભાગે પારસીઓનો ધર્મ પૂછવામાં આવે છે એટલે આ શબ્દ તમારે યાદ રાખવાનો જરથોસ્ટી બરોબર અને આ તેમનું ધર્મ ચિહ્ન છે દેખાયું હા પછી જુઓ જરથોસ્ટી ધર્મના સ્થાપક અસો જરથુષ્ટ અથવા જરથોસ્ટ બરોબર જરથોસ્ટી તેમનો ધર્મ છે અને તેના સ્થાપક કોણ છે અસો જરથોસ્ટ અથવા જરથુષ્ટ જે તમને શબ્દ યાદ રહે તે તમારે લખવાનો છે અને તેમનું ધર્મ પુસ્તક કયું છે અવેસ્તા કયું છે અવેસ્તા જરથોસ્તી ધર્મનું ધર્મ પુસ્તક અવેસ્તા છે અથવા તો એમ પણ કહી શકાય કે પારસીઓનું ધર્મ પુસ્તક કયું છે તો અવેસ્તા એટલે આ તમારે યાદ રાખવાનું છે બરોબર પારસીઓનો ધર્મ જરથોસ્તી અને તેમનું ધર્મ પુસ્તક અવેસ્તા અને એના સ્થાપક કોણ છે તો અસો જરથુષ્ટ બરોબર સમજણ પડી ગઈ આ પાઠમાં ચાલો તો હવે આપણે તેનું આગળ સ્વાધ્યાય જોઈએ તો જુઓ સ્વાધ્યાય એમાં પહેલો પ્રશ્ન છે પ્રશ્ન 1 નીચે અવિભાગમાં ધર્મના નામ આપ્યા છે અને તેની સામે બ વિભાગમાં જે તે ધર્મના પુસ્તકનું નામ આપ્યું છે તે શોધીને તમારે જવાબવાળા અથવા ઉત્તરવાળા ખાનામાં જે ખાલી જગ્યા આપી છે તેમાં લખવાનું છે બરોબર તો જુઓ જૈન ધર્મ અહીંયા આગળ કયું આપ્યું છે અમાં જૈન તો એનું કયું છે આમાંથી શોધો તો યાદ કરો તો જૈન ધર્મનું ધર્મ પુસ્તક કયું હતું કલ્પસૂત્ર બહુ સરસ તો અહીંયા આગળ આપણે લખીશું કલ્પસૂત્ર
પછી જુઓ બીજા નંબરમાં ખ્રિસ્તી ધર્મ, તો ખ્રિસ્તીઓનું કયું હતું? હા, બાઇબલ. એ કયું? તો અહીંયા આપણે લખીશું બાઇબલ. ચલો ત્રીજા નંબરનું હિન્દુ. હા, તો તમને ફટાફટ આવડી જશે. તો આપણું કયું હતું? રામાયણ, મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતા. તો આમાં રામાયણ કે મહાભારત નથી લખ્યું, પણ શ્રીમદ ભગવદ્ ગીતા લખ્યું છે, એટલે આપણે અહીંયા જવાબમાં શ્રીમદ ભગવદ્ ગીતા એવું લખીશું. ચાલો એના પછી ચોથા નંબરમાં શીખ આવે છે. તો શીખ લોકોનું ધર્મ પુસ્તક કયું હતું? ગ્રંથ સાહેબ. બરોબર, જોવા રહ્યું છેલ્લા નંબરમાં. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે લખીશું ગ્રંથ સાહેબ. પછી આવે છે પાંચમા નંબરમાં જથોષ્ઠી. તો એનું કયું હતું? જરથોષ્ઠીનું ધર્મ પુસ્તક હમણાં છેલ્લું જ આવી ગયું હતું, પારસીઓવાળું. અવેસ્થા. સરસ, આ રહ્યું. જો હા, તો અહીંયા લખો અવેસ્થા. હવે જુઓ છઠ્ઠા નંબરમાં ઇસ્લામ ધર્મ. ઇસ્લામ એટલે મુસલમાન. બરોબર, તો એનું કયું હતું? કુરાને શરીફ. બરોબર, અહીંયા રહ્યું. જો શ્રીમદ ભગવદ્ ગીતાની નીચે કુરાને શરીફ, તો આપણે ખાલી જગ્યામાં લખીશું કુરાને શરીફ. બરાબર, ચાલો હવે આગળ જુઓ પ્રશ્ન નંબર બે. બરાબર, તો પ્રશ્ન નંબર બેમાં જુઓ કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં તમને બે શબ્દો આપેલા છે, એમાંથી જે સાચો શબ્દ હોય તે ખાલી જગ્યામાં તમારે લખવાનો રહેશે. તો જુઓ પહેલો એક નંબર, ખાલી જગ્યાઓ મંદિરમાં પૂજા કરવા જાય છે. મંદિરમાં પૂજા કરવા કોણ જાય? મંદિર શબ્દ આવ્યો એટલે હિન્દુઓ. બરોબર, જૈનો તો ક્યાં જાય? દેરાસરમાં. એટલે હિન્દુઓ મંદિરમાં પૂજા કરવા જાય છે. ચાલો બીજા નંબરની ખાલી જગ્યા જુઓ. હિન્દુઓનું ધર્મ પુસ્તક ખાલી જગ્યા છે. તો હિન્દુઓનું ધર્મ પુસ્તક કયું છે? રામાયણ. અહીંયા કુરાને શરીફ અને રામાયણ છે. બરોબર, તો આપણું કયું છે? રામાયણ. મેં તમને ત્રણ ગ્રંથો યાદ રાખવાનું કીધા હતા ને, તો એમાંથી જે ગ્રંથ આપ્યો હોય એ તમારે લખવાનો. બરાબર, ચાલો ત્રીજા નંબરનું જુઓ. પારસીઓ ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે. તો પારસીઓ શેમાં જાય? અગિયારીમાં. બરાબર, પારસીઓ અગિયારીમાં પૂજા કરવા જાય છે. પછી જુઓ ચોથા નંબરમાં, ખાલી જગ્યા ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે. ગુરુદ્વારામાં કોણ જાય? પાઘડીવાળા માથે શીખો. તો શીખો ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે. પાંચમા નંબરની ખાલી જગ્યા જુઓ. જૈનો ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે. તો જૈનો દેરાસરમાં પૂજા કરવા જાય છે. છઠ્ઠા નંબરનું જુઓ. જૈન ધર્મના 24મા તીર્થંકર ખાલી જગ્યા છે. મેં તમને હમણાં યાદ રાખવાનું કીધું હતું ને, પ્રથમમાં અને 24મા. તો પ્રથમમાં કોણ હતું? ઋષભદેવ. અને 24મા મહાવીર સ્વામી. તો છઠ્ઠા નંબરની ખાલી જગ્યામાં આપણે લખીશું જૈન ધર્મના 24મા તીર્થંકર મહાવીર સ્વામી છે. સરસ. ચલો સાતમા નંબરમાં જુઓ. ખાલી જગ્યા વાંચો તો, ખાલી જગ્યા ચર્ચમાં અથવા તો દેવળમાં પ્રાર્થના કરવા જાય છે. કોણ જાય છે? ચર્ચ અથવા દેવળ. આ બંને શબ્દ એક જ છે. બરોબર, એટલે બેમાંથી એક આપ્યું હોય તો પણ તમારે યાદ રાખવાનું છે, ચર્ચ કે દેવળ કીધું હોય તો. તો ચર્ચમાં, ચર્ચ શબ્દ તમારે વધારે જાણીતો છે, એટલે દેવળ શબ્દ એ પણ યાદ રાખવાનો. બરાબર, ચર્ચ ના આપ્યું અને દેવળ લખ્યું હોય તો તમે પાછા ભૂલી જાઓ કે આમાં શું હતું. એટલે ચર્ચ શબ્દ જાણીતો છે, પણ દેવળ પણ તમારે યાદ રાખવાનો છે. એટલે દેવળમાં કોણ પ્રાર્થના કરવા જાય છે? તો ખ્રિસ્તીઓ. ખ્રિસ્તીઓ ચર્ચમાં અથવા દેવળમાં પ્રાર્થના કરવા જાય છે. બરાબર, ચાલો એના પછી જુઓ આઠમા નંબરની ખાલી જગ્યા. મુસલમાનો ખાલી જગ્યામાં નમાઝ પઢવા જાય છે. મુસલમાનો ક્યાં નમાઝ પઢવા જાય? તો મંદિર કે મસ્જિદ? મસ્જિદમાં. બરાબર, હા, તો મુસલમાનો મસ્જિદમાં નમાઝ પઢવા જાય છે. નવમા નંબરમાં લખો, વાંચો. પારસીઓનો ધર્મ ખાલી જગ્યા છે. પારસીઓનો ધર્મ કયો છે? જરથોસ્તી કે ઇસ્લામ? સરસ, જરથોસ્તી. તો પારસીઓનો ધર્મ જરથોસ્તી છે. ચલો દસમા નંબરની ખાલી જગ્યા જુઓ. બૌદ્ધ ધર્મનું પવિત્ર પુસ્તક ખાલી જગ્યા છે. બૌદ્ધ ધર્મનું કયું છે? ત્રિપિટક કે મહાભારત? મહાભારત આપી દીધેલું છે. મહાભારત કોનું છે પણ આપણને યાદ છે, એટલે કયું ખાલી બાકી રહ્યું? ત્રિપિટક.
તો કયું આવશે બૌદ્ધ ધર્મનું ત્રિપિટક બૌદ્ધ ધર્મનું પવિત્ર પુસ્તક ત્રિપિટક છે સરસ ચલો પ્રશ્ન 2 અહીંયા પૂરો થયો હવે આપણે આગળ ત્રીજો પ્રશ્ન જોઈશું બરાબર તો જુઓ ત્રીજા પ્રશ્નમાં પ્રશ્ન નંબર 3 નીચે આપેલા શબ્દો વડે મને ઓળખી મારું નામ લખો અહીંયા તમને બોક્સમાં બધાયના નામ આપી દીધેલા છે બરાબર હવે એમાંથી પસંદ કરીને તમારે એના સ્થાપક કોણ છે તે તમારે લખવાનું છે તો એમાં જુઓ એક નંબર હું ઇસ્લામ ધર્મનો સ્થાપક છું ઇસ્લામ ધર્મનો સ્થાપક કોણ હતા મોહમ્મદ પૈગંબર બરાબર ચલો એના પછી બીજા નંબરમાં જુઓ હું ખ્રિસ્તી ધર્મનો સ્થાપક છું ખ્રિસ્તી ધર્મ આવે એટલે અહીંયા આગળ પાછળ ખ્રિસ્ત લખેલું હોય એટલે ઈસુ ખ્રિસ્ત બરાબર એ પણ એકદમ સરળતાથી યાદ રહે એવું છે તો ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ છે ઈસુ ખ્રિસ્ત ચાલો ત્રીજું જુઓ હું જૈન ધર્મનો પ્રથમ તીર્થંકર છું હમણાં જ મેં કીધું હતું ને આગળ તો પ્રથમ અને 24માં તો 24માં તો આગળ આવી ગયા મહાવીર સ્વામી કોણ બાકી રહ્યા ઋષભદેવ તો પ્રથમ તીર્થંકર કોણ છે ઋષભદેવ બરાબર ચલો ચોથા નંબરમાં જુઓ હું બૌદ્ધ ધર્મનો સ્થાપક છું બૌદ્ધ ધર્મમાં કોણ આવે ગૌતમ બુદ્ધ અહીંયા આગળ બુદ્ધ લખેલું છે એટલે ફક્ત આપણે તેનું નામ જ યાદ રાખવાનું છે એટલે ગૌતમ બુદ્ધ બુદ્ધ ધર્મના સ્થાપક છે બરાબર ચલો પાંચમા નંબરમાં હું શીખ ધર્મનો સ્થાપક છું કોણ છે શીખ ધર્મના ગુરુ નાનક બરાબર એ પણ યાદ રહે એવા છે જુઓ છઠ્ઠો નંબર હું જસોસી ધર્મનો સ્થાપક છું કયું બાકી રહ્યું આમાંથી અસો જર્થુષ્ટ આ બધા તો આવી ગયા આગળ એટલે જે બાકી રહ્યા તે અહીંયા આપણે લખી કાઢીશું તો ખ્રિસ્ત હું જર્થુસી ધર્મનો સ્થાપક છું તો અસો જર્થુષ્ટ બરાબર અહીંયા જર્થોસીને બદલે પારસી લખ્યું હોય તો પણ તમારે અસો જર્થુષ્ટ લખવાનું છે બરાબર ચાલો હવે અહીંયા જો મંદિર મસ્જિદ ગિરજાઘર મેં બાંટ દિયા ભગવાન કો ધરતી બાંટી સાગર બાંટા મત બાંટો ઇન્સાન કો મંદિર મસ્જિદ ગુરુદ્વારા જે કહો તે બધામાં ભગવાન જ વસેલા છે ફક્ત બધાના ધર્મ અલગ અલગ છે એટલે ધરતી ને સાગર એ બધું પણ આ તમારું આ અમારું એમ વેચી દીધેલું છે પણ ઇન્સાન એટલે આપણે મનુષ્યને તમારે વેચવાના નથી બરાબર ચાલો ત્યારે અહીંયા આગળ આપણે આપણો 13મો પાઠ પૂરો કરીએ છીએ ફરી અહીંયા આગળ જો હોમવર્કમાં તમારે શું કરવાનું છે ફક્ત સ્વાધ્યાય લખવાનું છે આગળ પાઠ નોટની અંદર તમારે પાઠનું હેડિંગ લખવાનું પાઠ 13 જુદા જુદા ધર્મો અને પછી તેનું સ્વાધ્યાય લખવાનું છે બરાબર સ્વાધ્યાયમાં પ્રશ્ન 1 અહીંયા લખવાનું જોડકા જોડો આખું સૂચના તમારે લખવાની નથી અને અ અને બ લખીને અમાં એના ધર્મ અને બમાં એના જવાબ એટલે એના ધર્મ ગ્રંથો લખવાના છે ત્રણ બોક્સ પાડવાના નથી બરાબર પછી આવે છે પ્રશ્ન નંબર 2 એમાં પણ તમારે ખાલી જગ્યા પૂરવાની છે પછી આવે છે પ્રશ્ન નંબર 3 આ લખવાનું નથી બરાબર તો આજનું હોમવર્ક તમારે આટલું કરી લેવાનું છે રોજે રોજનું નિયમિત હોમવર્ક કરવાનું રાખશો ચાલો ત્યારે હવે ફરી આપણે આગળના પીરિયડમાં મળીશું આવજો